न्यूज प्लस चैनल ની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. આજે ગુજરાત સમાચારની હેડલાઇન છે, મેઇન હેડલાઇન છે, લશ્કરમાં 360 કરોડ અનાજ કૌભાંડ. ભારતના લશ્કરમાં 12 લાખ સૈનિકો કામ કરે છે એવું જગજાહેર છે. તમે જ્યારે ગૂગલ પર સર્ચ મારો છો, દુનિયાભરના લશ્કરના આંકડા જુઓ છો, ત્યારે એમાં ભારતનું લશ્કર દુનિયામાં 3જા નંબરનું લશ્કર છે અને 12 લાખ સૈનિકો છે એવું બધે જ બતાડે છે. અને હવે આજે એમ કહી રહ્યા છે કે વર્ષોથી ભારતમાં 12 લાખનું સૈનિક હોવા છતાં 14 લાખ સૈનિકોનું અનાજ લશ્કર મેળવી રહેલું. દર મહિને 2 લાખ લોકોનું અનાજ સગે વગે થઈ ગયું. મજાની વસ્તુ એ છે કે આ દેશ ક્યાં જઈ રહ્યો છે. લશ્કરમાં 12 લાખ સૈનિકો છે એવું બધાને ખબર હોવા છતાં 14 લાખ સૈનિકો માટે અનાજ સપ્લાય કરતી વખતે જ્યારે ઓછામાં ઓછી 100 જગ્યાએ સહીઓ થતી હશે, 100 જણા આ કૌભાંડમાં ઓછામાં ઓછા સંકળાયેલા હશે. જાહેર આંકડો છે અને તેમ છતાં વર્ષો સુધી 2 લાખ સૈનિકોનું દર મહિને વધારાનું અનાજ જતું ગયું એ વગે થઈ ગયું. અને યાદ રહે કે 12 લાખ સૈનિકોનું જે અનાજ ભેગું કરવામાં આવ્યું છે એ 12 લાખ સૈનિકો સુધી પહોંચ્યું પણ નહીં હોય, પણ માની લઈએ તો પણ દર મહિને 2 લાખ સૈનિકોનું જે વધારાનું રેશન છે એને સગે વગે પણ કરવામાં આવ્યું છે. ભારતના લોકો બહુ કમનસીબ છે. તમે જો ભારતના લશ્કરની કોઈ ટીકા કરો, જે હું વર્ષોથી કરતો આવ્યો છું, તો લોકો તમને ગદ્દાર અને દેશદ્રોહી કહે છે. ભારતના લોકોને છાપાઓ, અખબાર, મીડિયા, ન્યૂઝ ચેનલ આ બધા પર પણ આગળો વિશ્વાસ છે. એમને છે કે આ ન્યૂઝ ચેનલો છાપાવાળા ભગવાન છે, જે કંઈ છાપે છે, લખે છે, બધું બ્રહ્મવાક્ય છે. ભારતના લોકોને ન્યાયતંત્ર પર પણ એટલો જ વિશ્વાસ છે, પણ ભારતનું ન્યાયતંત્ર, ભારતના અખબારો, મીડિયા અને ભારતનું લશ્કર આપણા રાજકારણીઓ જેટલું જ ભ્રષ્ટ છે, જરા પણ ઓછું નહીં. આપણને બહુ મોટી આશા છે કે અખબારો અને મીડિયા, એને આપણે ચોથો આધારસ્તંભ કહીએ છીએ લોકશાહીનો. હું વર્ષો સુધી પ્રેસ લાઇનમાં રહ્યો છું, મીડિયામાં રહ્યો છું, અને મને કહેવા દો કે આ દેશના લોકોને આ અખબાર જગત અને આ મીડિયા મૂર્ખ બનાવી રહ્યું છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા જેવા અખબારો પણ બિકાઉ છે. વડોદરાના એક સાવ સામાન્ય વેપારી પાસેથી પૈસા લઈને એ પહેલે પાને ગમે તે સમાચાર મૂકી શકે છે. પેડ ન્યૂઝ અને ઓફિશિયલી બિલ આપીને પેડ ન્યૂઝ આવે છે તો બધા જ જાણે છે, પણ અંડર ટેબલ પૈસા લઈને કોઈની ભાટાઈ કરવામાં આવે છે, કોઈ નવી નવાઈની વાત નથી. આ દેશના અખબારોના માલિકો ભ્રષ્ટ છે, તંત્રીઓ ભ્રષ્ટ છે, પત્રકારો ભ્રષ્ટ છે, આ દેશનું ન્યાયતંત્ર ભ્રષ્ટ છે, અને આ દેશની નું જે સૈન્ય છે એ મહાભ્રષ્ટ છે. સૈન્યમાં પણ લૂંટ ચાલે છે અને દેશભક્તિના નામે આપણને સૈન્ય વિરુદ્ધ કશું બોલવા દેવામાં આવતું નથી. આપણે બોલતા નથી, આપણે બહુ રિસ્પેક્ટ કરીએ છીએ. વર્ષો પહેલા, હું 1978ની વાત કરું છું,
મારે એક મિત્ર છે પ્રકાશ પંડ્યા, એમની સેલ્સ એજન્સી હતી અને એમની પાસે એક ટૂથપેસ્ટની એજન્સી હતી, હું ભૂલતો ના આવતો પ્રોમિસની એજન્સી હતી. વડોદરાની લશ્કરી છાવણીમાંથી એમને ત્યાં કોઈ ઇન્ક્વાયરી આવી કે અમને પ્રોમિસ ટૂથપેસ્ટ જોઈએ છે. એમણે સપ્લાય કરી, બિચારા એ દેશભક્તિના નામે કટોકટ ભાવે સપ્લાય કરી કે આપણા સૈનિકો માટે હું સપ્લાય કરું છું, ગૌરવ લેતા હતા. થોડા વખત પછી ત્યાંથી માણસ પૈસા લેવા આવી ગયો કે અમારું 10% કમિશન આપી દો. એટલે લોકલ લેવલે ખરીદાતી એક ટૂથપેસ્ટમાંથી આ લશ્કરના માણસો પૈસા કાઢવાનું ચૂકતા નથી. કાશ્મીરમાં સૈનિકો, ડ્રાઈવરો, મિલિટરીના ડ્રાઈવરો પેટ્રોલ કાઢીને, એમની ટેન્કરમાંથી પેટ્રોલ કાઢીને, ટ્રકની ટેન્કમાંથી પેટ્રોલ કાઢીને સ્થાનિક લોકોને વેચીએ છે એવા ફૂટેજ આપણે જોયા છે. એટલે ત્યાં પણ નીચેથી ઉપર સુધી ભ્રષ્ટાચારમાં આખું લશ્કર ખતબતી રહ્યું છે. મેં વર્ષો પહેલા કહ્યું છે કે આજે આગ લાગે છે લશ્કરી ડેપોમાં, જ્યાં હજારો લાખો કરોડોનો દારૂગોળો પડ્યો હોય છે, એ આગો પણ બોગસ આંકો આગ લાગે છે. ત્યાં આગ લાગતી નથી, લગાડવામાં આવે છે. કારણ કે કરોડો રૂપિયાનું એમ્યુનેશન, હથિયારો, દારૂગોળો બહાર વેચી દેવાય છે અને પછી આગ લગાડી દેવાય છે. મને ખબર નથી પડતી કે વારંવાર એક લશ્કરી ડેપોમાં આગ લાગ્યા કરે એના અહેવાલો કોઈ દાડો બહાર આવે જ નહીં કે આ કેમ લાગી હતી ને કોઈ કોણ જવાબદાર છે. મેં વર્ષો પહેલા કહ્યું હતું કે આ આપણે 12 લાખ લોકોનું જે લશ્કર ઊભું રાખ્યું છે એ કામનું શું છે. બહુ કડવા શબ્દોમાં કહું છું. અને આજે લશ્કરી વડાએ વડાપ્રધાનને કાગળ લખ્યો કે આપણી પાસે દારૂ ગોળો નથી. કોઈ લશ્કરી વડાને મળ્યા વગર મેં વર્ષો પહેલા કહ્યું છે કે ભારત અને ચીન વચ્ચે જો યુદ્ધ થાય તો 18મે દિવસે ભારતમાં લશ્કર પાસે દારૂ ગોળો ખૂટી જાય એમ છે. મારા જૂના દર્શકોને આ વાત યાદ હશે, જો સાંભળી હશે તો. આ લશ્કર જેની પાછળ આપણે ખરવો રૂપિયાનું આંધણ કરીએ છીએ એ ચીન સામે આપણને બચાવી શકે એમ નથી. પાકિસ્તાન જોડે આપણે લડી શકીએ એમ નથી, કારણ કે હમણાં અમેરિકાના આકાઓ ત્યાં બેઠા છે, અમેરિકાનું લશ્કર ત્યાં છે. એટલે પાકિસ્તાન જોડે લડી શકીએ એમ નથી, બાંગ્લાદેશ જોડે લડી શકીએ એમ નથી. લંકાના વડાપ્રધાન આપણને ધમકાવે છે કે તમે યુનોમાં અમારી વિરુદ્ધ મતદાન કર્યું છે, અમે કાશ્મીરમાં તમારી વિરુદ્ધ મતદાન કરીશું. 1.8 કરોડની વસ્તી વાળો દેશ, જેની વસ્તી એકલી દિલ્હી કરતા ઓછી છે, એ દેશ આપણને ધમકાવે છે કે અમે તમારી વિરુદ્ધ યુનોમાં મતદાન કરીશું. આ લશ્કર ની જે બહાદુરીની વાતો છે એ વાહિયાત છે. તમે ભારત સરકારમાં પાણી નથી, આપણા નેતાઓ પાણી પહોંચ્યા છે. જ્યારે અફઘાનિસ્તાન પર હુમલો કર્યો અમેરિકાએ, સૌથી પહેલી એમણે આપણી પાસે મદદની આશા રાખી હતી. એમને પાકિસ્તાન જોડે જવાની આપણા નેતાઓએ ફરજ પાડી છે, એ સ્વેચ્છાએ પાકિસ્તાનમાં નથી ગયા. એમણે આપણી પાસે હવાઈ મથકોનો ઉપયોગ કરવા દેવાની મંજૂરી માગી જે આપણે નહીં આપી, માટે એમને પાકિસ્તાન જવું પડ્યું. હું એ પૂછવા માંગુ છું કે શા માટે ભારતનું લશ્કર અફઘાનિસ્તાનમાં જઈને લડાઈ ન લડી શકે અમેરિકાની સાથે? ઓસ્ટ્રેલિયાનું લશ્કર છે, દુનિયાભરના લશ્કરના જવાનો ત્યાં છે. આ 12 લાખ લોકોને આપણે બેસાડીને પગાર ખવડાવીએ છીએ. હું નાના સૈનિકોનો વાંક નથી કરતો,
પણ આપણા રાજકારણીઓનો વાક કાઢું છું કે 12 લાખ લોકોને બેસાડીને આપણે ખવડાવ્યા કરવાનું છે, એમને દારૂ પીવડાવ્યા કરવાનો છે, દુનિયામાં ખાલી મેડલો લટકાવીને ફરવાનું છે કે અમારી પાસે આટલું મોટું લશ્કર છે. વાસ્તવિકતામાં તમારા લશ્કરને લડવાની કોઈ ટેવ નથી. 65ની લડાઈ આપણે જીતી ગયા કબૂલ, 72માં બાંગ્લાદેશ આઝાદ કરાવ્યું કબૂલ, કારગિલમાં આપણે પાકિસ્તાનને પાછું ખદેડ્યું કબૂલ, પણ એ નાની લડાઈઓ હતી. ભારતના સૈનિકોના જુસ્સા વિશે શંકા નથી, એમની બહાદુરી વિશે શંકા નથી, પણ એમના જે ઉપલા અધિકારીઓ છે, જે લશ્કરી કમાન્ડરો છે, એમણે સિવાય લૂંટ કશું નથી કર્યું. તમારી પાસે આધુનિક વિમાનો નથી. ચીન જોડે લડાઈની વાતો કરો છો, લોકો કહે છે ચીન જોડે લડી લેવું જોઈએ, ચીનને રોકવું જોઈએ. અરે સફામાંથી રોકશો ચીનને? એની પાસે 54 તો અણુ સબમરીન છે, બાકીની સબમરીનોની વાત જવા દો. તમારી પાસે એક હમણાં રશિયાથી ઉછીની આવેલી એક સબમરીન છે, જેમાં હજુ ભારત સરકારનું નામ નથી, લીઝ પર છે. એક સબમરીન, એની સામે ચીન પાસે 54 અણુ સબમરીનો છે. ચીનનું લશ્કર ચાલવા માંડે ભારતની સરહદમાં ઘૂસીને તો દિલ્હી પહોંચી જાય એમ છે. બહુ કડવી વાસ્તવિકતા છે. આ બધું મેં વર્ષો પહેલા કહ્યું છે. હવે આપણા લશ્કરી વડા રિટાયર્ડ કરી થઈ રહ્યા છે જબરજસ્તી, માટે બધું ખુલ્લું પાડીને જઈ રહ્યા છે. લશ્કરી વડાએ વડાપ્રધાનને લખેલો કાગળ લીક થઈ જાય છે, આ દેશ છે. દુનિયાને ખબર પડી જાય છે કે ભારત 12 લાખ લોકોનો યુનિફોર્મ સીવડાવીને એમને લેફ્ટ રાઈટ કરાવવા સિવાય કશું કરી શકે એમ નથી, લડી શકે એમ નથી, એવા દસ્તાવેજો લીક થઈ જાય છે. એન્ટની બહુ જ ઓનેસ્ટ, એમની દુહાઈ દેવાય છે, જે આપણા લશ્કરી મંત્રી છે, પ્રધાન છે લશ્કરના, ડિફેન્સ મિનિસ્ટર છે, એમની ઓનેસ્ટીની દુહાઈ દેવાય છે. વિરોધ પક્ષો પણ કહી રહ્યા છે કે એન્ટની કોઈ પણ વાતમાં પૈસા લે માનવા જ અમે તૈયાર નથી. કદાચ ટીમ અંદમાં કરતા એન્ટની આપણા લશ્કરી પ્રધાન વધારે ઓનેસ્ટ છે, પણ ઓનેસ્ટીને શું ધોઈ પીવાની છે? એમણે જે રીતે લશ્કરી વડા સાથે વ્યવહાર કર્યો, જે રીતે ડેટ ઓફ બર્થ માટે લશ્કરી વડા સાથે વિવાદો થયા, અને પછી જે રોજે રોજ વિવાદો થઈ રહ્યા છે, એ જોતા આ દેશ હચમચી ગયો છે. આપણા લશ્કરી વડા ઘેર જતા જતા બધું જાતે જ લીક કરી રહ્યા છે. આ વાત આટલા વર્ષોથી ચાલતી હતી ને બહાર આવી છે તો એ આપણા લશ્કરી વડા ડિક્લેર કરી રહ્યા છે. એક રીતે બહુ સારું છે કે કોઠી ધોવાઈ રહી છે ને કાદવ બહાર આવી રહ્યો છે, પણ સ્થિતિ ખરેખર બહુ દુઃખદ છે. આપણે કારગિલમાં પાકિસ્તાનને પાછું ખસેડ્યું અને 800 સૈનિકો, એટલી એક આપણી એક ચોકી પાછી લેવા માટે આપણે 800 સૈનિકોના ભોગ આપ્યા. કોઈ એને અફઘાનિસ્તાનમાં અમેરિકાના સૈનિકોની ખુવારી સાથે સરખાવીને સંસદમાં પૂછતું કેમ નથી કે પારકા અને બિલકુલ લડાયક અફઘાનિસ્તાનમાં આટલા વર્ષોમાં અમેરિકાના 2,500 સૈનિકો મર્યા છે. છેક અફઘાનિસ્તાનમાં ઘૂસી જઈને એમણે અફઘાનીઓને માર્યા છે, 14 લાખ અફઘાની નાગરિકોની કતલ કરી, અને સામે 2-5
હજાર સૈનિકો મર્યા છે નાટોના. તો અમેરિકા 5 વર્ષ અફઘાનિસ્તાનનો કબજો રાખે ને 5000 સૈનિક મરે, અને આપણે એક ચોકી પાછી લેવા માટે, કારગિલની એક ટોચ પાછી લેવા માટે 800 સૈનિકોને મરાવી નાખીએ. કોઈ જનરલ પાસે જવાબ પૂછવામાં આવ્યો કે આ કેમ બન્યું? પહેલી વાત તો એ કે આપણી પોતાની ચોકી આપણે રેડી મૂકી દીધી. 8-10 મહિને કોક ભરવાડે આવીને કહ્યું કે આપણી ચોકીમાં તો પાકિસ્તાની સૈનિકો બેઠા છે, ત્યારે આપણને ખબર પડે છે. અને એ ચોકી ખાલી કરાવવા માટે આપણે 800 જવાનોને શહીદ કરી નાખીએ છે. તો આપણને લડતા આવડે છે કે નહીં, એવો કોઈ સવાલ લોકસભામાં કેમ ઉઠાવવામાં નથી આવતો? તો આ લશ્કર કરી શું રહ્યું છે? જનરલ વીકે સિંહ બધું ખુલ્લું પાડીને જઈ રહ્યા છે, અને મને બહુ ગમ્યું છે. આઈ એપ્રિશિએટ. બોફોર્સનું તો નામ લેવા જેવું નથી. વર્ષો થઈ ગયા, 64 જ કરોડ ખવાયા હતા. હવે લશ્કરના જે આંકડા આવે છે એ ખાલી આદર્શ કોલોનીના ગોટાળામાં કદાચ 200-500 કરોડનો ગોટાળો થઈ ગયો છે. લશ્કરી વડા પોતે જ એના એક લેફ્ટનન્ટ જનરલ સામે સીબીઆઈ તપાસ કરવાનો હુકમ કરે છે. આ દેશની હાલત બહુ ખરાબ છે. એમાં સંસદ ગુનેગાર છે. સંસદમાં જે ચર્ચાઓ થવી જોઈએ એ ચર્ચાઓને બદલે આડા અવળા આંદોલનો, તોફાનો, બહિષ્કાર, એના સિવાય કોઈ વાત કરતા નથી સંસદ સભ્યો. આ દેશની સરકાર પણ એટલી નિકમ્મી છે. એક ત્રાસવાદીને ફાંસી નથી લટકાવાતી. પંજાબના માજી મુખ્યમંત્રી, જે તે વખતે તો મુખ્યમંત્રી હતા, એમની સચિવાલયમાં હત્યા કરી નાખવામાં આવી. એ હત્યારો હાઈકોર્ટમાં જઈને એમ કહે છે કે મેં એમને મારી નાખ્યા છે, મને કોઈ અફસોસ નથી, અને હું નથી ઈચ્છતો કે મારી સજા ઘટાડવામાં આવે, મને ફાંસી આપો. મહાન ત્રાસવાદી છે, એને હું પ્રણામ કરું છું એ ત્રાસવાદીને, જેણે ત્રાસવાદી છે છતાં પણ કેટલો સત્ય વક્તા છે. સાચો શીખ છે. એણે કીધું કે મેં મારી નાખ્યા છે અને મને સજા કરો, મારી ફાંસી ના, મને ફાંસી જોઈએ છે. ઈ ડિમાન્ડેડ કે મને ફાંસી આપો. અને હવે નવો મુખ્યમંત્રી છે ભાજપનો, જે ભાજપ માંગ કરી રહ્યું છે કે શા માટે અફઝલને ફાંસી નથી આપવામાં આવતી, શા માટે અફઝલને ફાંસી નથી આપવામાં આવતી. એ ભાજપના ટેકાથી જે મુખ્યમંત્રી બેઠો છે, એ મુખ્યમંત્રી કહી રહ્યો છે કે આ ત્રાસવાદીને ફાંસી ના આપશો. ત્રાસવાદી નથી કહેતો કે મને ફાંસી ના આપશો. મુખ્યમંત્રી સુપ્રીમ કોર્ટમાં અપીલો કરે છે કે આની ફાંસીની સજા મોકૂફ રાખો. પંજાબ બંધ રહે છે. પોતાના મુખ્યમંત્રીને મારી નાખનાર ત્રાસવાદીના ટેકામાં પંજાબ બંધ રહે છે. તામિલનાડુ કહે છે કે રાજીવ ગાંધીના હત્યારાઓને ફાંસી ના આપતા. કાશ્મીર કહે છે કે સંસદ પર હુમલો કરનારને ફાંસી ના આપતા. આ દેશ ક્યાં જઈ રહ્યો છે? આવી નમાલી નિકમ્મી સરકાર અને રાજ્ય સરકારો છે, લશ્કર બોધું છે, સાવ પોલું છે, અખબારો અને મીડિયા ફૂટલા છે. આપણી લોકશાહી પર ખરેખર ખતરો છે. આપણે જાગવાની જરૂર છે. લશ્કર સામે પણ એક આયોગ બેસાડવાની જરૂર છે. લશ્કરની સામે, લશ્કરના ભ્રષ્ટાચારને બહાર લાવવા માટે કંઈક કરવાની જરૂર છે.
લશ્કર પર બહુ ભરોસો મને નથી. રશિયામાં જ્યારે કોઈ સૈનિક મૃત્યુ પામે છે લડાઈ લડતા, યુદ્ધમાં, અફઘાનિસ્તાનમાં, બહાર, ત્યારે એને ત્યાં જ દફનાવી દેવામાં આવે છે. એની લાશ એના ઘર સુધી પાછી નથી જતી. અને હું માનું છું, ખરેખર માનું છું કે રશિયાની જે પદ્ધતિ છે એ સર્વશ્રેષ્ઠ પદ્ધતિ છે. જે કોઈ લશ્કરમાં જોડાયું છે એ લડવા, મરવા અને મારવા જોડાયું છે. એ વાત એ જોડાયો ત્યારે એને ખબર હતી, એના કુટુંબને ખબર હતી. હવે આ દેશમાં રાજકારણીઓએ એક ગાઢ પણ ઊભું કર્યું છે. કોઈ પણ સૈનિક ત્રાસવાદીઓ સાથેની અથડામણમાં માર્યો જાય, કંઈક થાય ને માર્યો જાય, ચાર્ટર પ્લેનો, તમે વડા રાષ્ટ્રપતિનો હિસાબ પૂછો છો કે 200 કરોડની ફ્લાઇટોમાં ઉડ્યા રાષ્ટ્રપતિ, 110 કરોડ રૂપિયા એર ઇન્ડિયાના વિમાનો પાછળ ખર્ચ્યા. અરે 200 કરોડ રૂપિયા આપણા સૈનિકોની લાશો પાછી એમના વતનમાં મોકલવામાં ખર્ચાય છે. હું ના નથી કહેતો, લાશો વતનમાં પાછી આવે, સામાન્ય સંજોગોમાં પાછી આવે, સિવાય કે બહુ મોટી લડાઈ થઈ છે ને પાછી નહીં લાવીએ, બરાબર છે, ન પણ લાવી શકાય. પણ દરેક મરી ગયેલો સૈનિક એને આપણે શહીદનું બિરુદ આપીએ અને પછી એને 20, 25, 30, 40 કરોડ રૂપિયા આપીએ, આ કંઈક વધારે પડતું છે. એ લડાઈ કરવી, યુદ્ધ કરવું, ત્રાસવાદ સામે લડવું, તોફાન વચ્ચે ઉભા રહેવું એની ફરજનો ભાગ છે. કોઈ ટ્રાફિક કોન્સ્ટેબલ 4 રસ્તે સિગ્નલ પર ઊભો છે અને કોઈ ટ્રકમાં એ આવી જાય છે, આપણે એને શહીદ નથી કહેતા. એની પાર્ટ ઓફ ડ્યુટી છે. ફાયર બ્રિગેડના જવાનો બળબળતી આગમાં 12મે માળ, 14મે માળ પહોંચે છે, આગ બુઝાવે છે અને મૃત્યુ પણ પામે છે. એને કોઈ 50-60 કરોડ રૂપિયા અને પેટ્રોલ પંપો અને બધું આપતા નથી. પણ કારગિલમાં ભારત સરકારની જે બેવકૂફી હતી, લશ્કરની જે બેવકૂફી હતી, એ ઢાંકવા માટે આ સિલસિલો શરૂ કર્યો છે. જે પોલીસ અધિકારી ત્રાસવાદી સામે લડતા મૃત્યુ પામે એને તમે કોઈએ 20-25 કરોડ રૂપિયા નથી આપ્યા. કોઈ પોલીસ અધિકારી કોઈ તોફાની ટોળા સામે ઉભો છે, ટોળાને કાબુમાં રાખી રહ્યો છે અને પથરા વાગવાથી એનું મૃત્યુ થયું, એને કોઈ શહીદીનું સન્માન પણ નથી મળતું કે નથી એને કોઈ 15-10 કરોડ રૂપિયા આપતું. તો આજે મારી જે વાત છે, બહુ દુઃખની વાત છે કે આપણે આપણા લશ્કરને એટલો બધો પ્રેમ કરીએ છે, રિસ્પેક્ટ કરીએ છે. મને કહેવા દો કે એને લાયક નથી. જે રીતે જનરલ વીકે સિંહના રાજમાં હમણાં આ લશ્કરી વડાએ જે રીતે કૌભાંડો બહાર પાડ્યા, અને હું તો વર્ષોથી અનુભવું છું. હું મકરપુરા ગામ રહેતો હતો, ત્યાં નજીકમાં એરફોર્સ સ્ટેશન છે. એરફોર્સ સ્ટેશનની આજુબાજુ 300 મીટરમાં બાંધકામ પર પ્રતિબંધ હતો. અને મને કહેવા દો કે મકરપુરા એરફોર્સ સ્ટેશનની જે વાડ છે એને અડીને ઝૂંપડા હતા અને લોકો આ એરફોર્સ સ્ટેશનની વાડ ઉપર કપડાં સૂકવતા હતા. અને બધું આ લશ્કરી વડાઓની હાજરીમાં દેખીતી રીતે ચાલતું હતું. મકરપુરામાં બિલ્ડરોએ જે એનઓસી લીધી છે એરફોર્સ પાસેથી, એ બધી જ પૈસા આપીને લેવાયેલી છે. દરેકના ભાવ લાગતા હતા. રિટાયર્ડ થઈ ગયેલા મકરપુરા એરફોર્સના રિટાયર્ડ થઈ ગયેલા અધિકારીઓ 5મી તારીખમાં એનઓસી ઇસ્યુ કરતા હતા વડોદરા આવીને.
એટલે લશ્કર ભ્રષ્ટ છે, લશ્કરી વડાઓ ભ્રષ્ટ છે, આપણું જ્યોર્જ ફર્નાન્ડીસની આગેવાની હેઠળનું આપણું જે તે સમયનું ડિફેન્સ મિનિસ્ટ્રી ભ્રષ્ટ છે. આજે આપણા ડિફેન્સ મિનિસ્ટર ઓનેસ્ટ છે, પણ એની હાથ નીચે જે લોકો છે એ બધા ભ્રષ્ટ છે. તો આપણે એક ખ્વાબમાંથી, એક સ્વપ્નમાંથી બહાર આવીએ કે આ દેશમાં લશ્કર બહુ જ સુસજ્જ છે, બહુ સારું છે, બહુ પહોંચેલું છે, બહુ કામગરું છે અને આપણે બહુ સેફ છીએ. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.